નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મહેશ મિશ્રા લાયન્સ કરિયર એકેડમીમાં આપ સૌનો હાર્દિક સ્વાગત કરું છું। પીએસઆઈ અને કોન્સ્ટેબલનો આરઆરનો વિડીયો એક દિવસ પહેલાં અત્યારે બહાર પાડ્યું છે અને વિદ્યાર્થીઓના પ્રશ્નો પર પ્રશ્ન આવી રહ્યા છે। વોટ્સએપ કોલના માધ્યમથી, ટેલિગ્રામના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ઘણા બધા પ્રશ્નો પૂછી રહ્યા છે વિદ્યાર્થીઓ। સર, આ પ્રશ્નોનો જવાબ શું છે, આ શું થશે, આવું ક્યારે થશે, એ પ્રશ્નોનો જવાબ આપવા માટે આ વિડીયો તૈયાર કરી રહ્યો છું। અમુક વિદ્યાર્થીઓ ઉપર તો મને હસવું આવી રહ્યું છે, કેમ કે પોતાને દગો આપી રહ્યા છે। કેમ કે અત્યારે જે આરઆર બહાર પડ્યું તો અમુક વિદ્યાર્થીઓ તો પોતાના કર્મોમાં લાગી ગયા છે, એટલે રનિંગ ચાલુ કરી દીધી અને તૈયારી પણ શરૂ કરી દીધી છે। અને અમુક વિદ્યાર્થીઓ, ના ભાઈ આમાં સાઇન આવવું છે તો આ આરઆર ખોટું છે, આ જાન્યુઆરીની અંદર સ્પેલિંગ ખોટું છે તો આ આરઆર ખોટું છે, કોન્સ્ટેબલનું પરિપત્ર અત્યાર સુધી વાયરલ થયું નથી તો મિશ્રા સાહેબે જે કીધું એ ખોટું છે। અરે ભાઈ મારા, આ પરિપત્ર જે છે આ પહેલી વાર મેં વાયરલ નથી કર્યું, કેટલાય વખત વાયરલ કર્યું છે। તમારા જેવા વિદ્યાર્થીઓ છેલ્લા 8 વર્ષોથી ગુજરાતની અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે અને એ જ વિદ્યાર્થીઓ તમારું કામ આસાન થઈ શકે એના માટે પરિપત્રો વગેરે કંઈક પણ રીતે આપતા હોય છે। તો હવે આ પરિપત્ર આવ્યું છે તો તમારું કામ આસાન થઈ ગયું। શેના માટે? કે તમે પહેલાં રિટર્નની તૈયારી કરી રહ્યા હતા, પણ હવે તમને ખબર પડી ગયું છે કે ફિઝિકલની તૈયારી પહેલાં કરવાની છે, તો ભાઈ એમાં કામમાં લાગી જાઓ। કેમ ફાલતુનો એમાં ખામીઓ કાઢી રહ્યા છો? ક્લિયર? બીજી એકેડમીઓએ કેમ બહાર નહીં પાડ્યું? મોટી જે યુટ્યુબ ચેનલ્સ છે એ લોકોએ કેમ નહીં બહાર પાડ્યું? અરે ભાઈ, પરિપત્ર હોય તો બહાર પાડે ને। ક્લિયર? તો પરિપત્ર અત્યારે એ લોકો પાસે નથી અને એ લોકો પોતે પણ શ્યોર નથી। તો શ્યોર એ નથી અને હું પણ નથી, પણ મારું કામ છે માર્ગદર્શન આપવું। તો વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન માટે આ વિડીયો બનાવી રહ્યો છું। તો એટલું યાદ રાખો કે ફાલતુના જે દુનિયાભરના પ્રશ્નો કાઢી રહ્યા છો કે એની અંદર ક્વેશ્ચન માર્ક કાઢી રહ્યા છો કે આવું છે તેવું છે તો નહીં કરવું, એ છોડી દેજો અને અત્યારે તૈયારીમાં લાગી જજો। તો હવે પ્રશ્ન શું આવી રહ્યા છે વિદ્યાર્થીનો, એનો ઉકેલ લાવીએ। તો પહેલો પ્રશ્ન આવ્યો છે કે પરીક્ષા ક્યારે લેવામાં આવશે અને ભરતી ક્યારે આવશે? તો મિત્રો યાદ રાખો, તમે આ મારાથી પ્રશ્ન પૂછી રહ્યા છો તો હું કોઈ ભરતી બોર્ડનો ચેરમેન નથી કે હું જવાબ આપી શકું કે પરીક્ષા ક્યારે આવશે અથવા તો ભરતી ક્યારે લેવામાં આવશે। અંદાજા મુજબ હું અને મારા સાથે અમુક એકેડમીવાળા પણ બતાવી રહ્યા છે કે ભાઈ ભરતી કાં તો આવવાની હશે તો માર્ચ સુધી આવી જશે, અધરવાઇઝ સીધા નવેમ્બર અને ડિસેમ્બરની અંદર ફિઝિકલ તમારી લેવાશે। તો માર્ચ સુધી જો ભરતી આવી જશે તો પછી ફિઝિકલ 1-2 મહિનામાં ખેંચાઈ જશે, અધરવાઇઝ જૂન જુલાઈની અંદર એ લોકો ભરતી બહાર પાડીને સીધા ડિસેમ્બરની આસપાસ એ લોકો ફિઝિકલ લેવાના છે। ઇન શોર્ટ એમ કહેવા માંગુ છું કે અત્યારે કોઈ પણ ફિક્સ નથી। હા, પછી અમુક વિદ્યાર્થીઓ એમ પણ પૂછી રહ્યા છે કે સર કેટલા ટકા ચાન્સ છે કે અત્યારે આવશે અને કેટલા ટકા ચાન્સ છે નવેમ્બરમાં આવશે? તો મિત્રો કહી શકું છું 50-50 ચાન્સ છે। અને અમુક વિદ્યાર્થીઓ તો એટલા શ્યોરિટીથી બોલી રહ્યા છે મારા જે ડિપાર્ટમેન્ટમાં છે કે ના સર માર્ચમાં તો આવશે જ, કેમ કે અત્યારે અધિકારીઓ બહુ જબરદસ્ત રીતે કામગીરી કરી રહ્યા છે। તો મિત્રો એના માટે કહી રહ્યો છું કે અત્યારથી તૈયાર રહેજો, એવું નહીં કે ચલો તૈયારી કરીશું। માર્ચ સુધી જો ભરતી આવી જાય તો સારું, જો માર્ચ સુધી નહીં આવે તો તમે તમારું ફિઝિકલ જે છે એ ફૂલ ફોર્સની જગ્યાએ થોડા ઓછા સમય માટે કરી દેજો, એટલે કે રાઉસ્કમાં રહે એના માટે 2 કિલોમીટર 3 કિલોમીટર કરતા રહેજો, પણ માર્ચ સુધી તમારો 20 મિનિટની અંદર કવરઅપ થઈ જાય અથવા શરીર ઘટી જાય એ ટ્રાય કરજો। કેમ કે હવે આ વખતે એવું નહીં વિચારવું કે 22 મિનિટમાં પૂરું કરીએ કે 21 મિનિટમાં। વિદ્યાર્થી મિત્રો, મારા જ ક્લાસની અંદર અત્યારે જે વિદ્યાર્થીઓ છે એ લોકો અત્યારે 18 મિનિટ 19 મિનિટમાં રનિંગ કમ્પ્લીટ કરી રહ્યા છે। 18 થી 19 મિનિટ અત્યારે અમુક વિદ્યાર્થીઓ તો કહેશે સર જબરદસ્ત ફેંકો છો। યસ, ફેંકતો નથી મિત્રો, 18 થી 19 મને પોતે નહીં વિશ્વાસ થતો કે એ લોકો આટલા સ્પીડમાં કઈ રીતે દોડી રહ્યા છે, પણ મિત્રો એ દોડી જાય છે। અને આ તો મારા ક્લાસની વાત કરી છે, આવી રીતે આખા ગુજરાતની અંદર કેટલાય લોકો હશે જે 20-20 મિનિટમાં રનિંગ પૂરી કરતા હોય છે। તો મેરિટમાં પહેલાં કોણ આવશે? તો પહેલાં એ લોકો આવવાના છે। માની લો કે 500 PSIની સીટ આવી, હવે 500 PSIની સીટ આવે છે તો 500 PSIની સીટ આવે છે અને 15 ગણા પાસ કરવાના છે, તો એનું મતલબ એ થયું કે 7500 લોકોને પાસ કરવાના છે। શું ગુજરાતમાં 20 મિનિટનું કરતાં ઓછા સમયમાં રનિંગ કરી શકે એવા 5,000-7,000 લોકો પણ ના હોય? હશે જ।
તો તમને શું કરવું પડે, એને બીટ કરવા માટે 21-22માં નહીં, તમને પણ ટ્રાય કરવાનું છે કે 20 મિનિટની અંદર જ કમ્પ્લીટ કરી લઈએ. અને મિત્રો સારું જ છે, જો તમે 20 મિનિટની અંદર કમ્પ્લીટ કરી લેશો તો તમારું કોમ્પિટિશન 4 લાખની જગ્યા સીધા ક્યાં આવી જશે, 7,500 પર આવી જશે. સમજાય છે કે નહીં? તો 7,500માં તમને પ્રિલિમનું આપવાનું છે અને છેલ્લે મેન્સની અંદર તો 3 ગણા પાસ કરવાના છે. એનું મતલબ શું કે નિયર અબાઉટ 1500માં પાસ કરવાના છે. ક્લિયર? 1500 મેન્સમાં આવશે તો કોમ્પિટિશન ઓછું થઈ જશે. તમારા માટે આ ખુશખબરી છે. ઘણા બધા કહે સર થોડીને 20 મિનિટમાં દોડી શકાય. અરે મિત્રો, તમે ક્યારે આવું વિચાર્યું હતું લાઈફમાં કે તમે 5 કિલોમીટર 25 મિનિટની અંદર દોડી શકશો? નહીં વિચાર્યું હતું, પણ ભરતીની આવી જાહેરાત તો 5 કિલોમીટર 25 મિનિટમાં દોડવાનું શરૂ કર્યું ને? વિચાર્યું હતું ક્યારે પણ? અરે 25 મિનિટમાં દોડવાની તો વાત બહુ દૂરની છે, 5 કિલોમીટર દોડી લેશો એ ક્યારે વિચાર્યું હતું? 5 કિલોમીટર દોડવાની પણ બહુ દૂરની વાત છે, 5 કિલોમીટર કન્ટિન્યુ ચાલશો એ ક્યારે વિચાર્યું હતું? નહીં વિચાર્યું હતું. તો 5 કિલોમીટર તમે ચાલ્યા, 5 કિલોમીટર તમે દોડ્યા, 5 કિલોમીટર 25 મિનિટમાં દોડ્યા, તો એ તમારી મેન્ટાલિટી ઉપર હોય છે મિત્રો. એ મેન્ટાલિટીના કારણે રનિંગ કરવાવાળા તો શરૂઆતના 2 રાઉન્ડમાં થાકી જાય, છતાં પણ મેન્ટાલિટીને કન્ટિન્યુ કરીને એ કંઈક પણ રીતે 5 કિલોમીટર પૂરી જ કરી લે છે, પૂરા જ કરી લે છે. તો પછી આની અંદર પણ આવું જ છે મિત્રો. શું કે હવે મેન્ટાલિટી આવી રીતે સેટ કરવાનું છે કે 25 મિનિટમાં નહીં, 20 મિનિટમાં 5 કિલોમીટર પૂરું કરવાનું છે. અને મહેનત કરો મિત્રો, ક્યોંકि કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. ટ્રાય તો કરો. પહેલાંથી એકદમ હાથ ઊંચો કરીને થાકી જશો કે સર મારાથી ના થાય, તો પછી છોડી જ દો આ ફિલ્ડ. કોમ્પિટિટિવ એક્ઝામની અંદર તમે હાર માનવા શીખી જશો તો ફિલ્ડ છોડી દેવાય. અત્યારે હાર માનવાનું નથી, અત્યારે લડવાનું છે. કેમ મેદાન છોડીને ભાગો છો? जब तक सफल ना हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम, क्योंकि कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. तो એટલું યાદ રાખજો. હરિવંશરાય બચ્ચનની આ કવિતા પોતાના મગજમાં સેટ કરી લેજો કે નહીં, મને આ મેદાન છોડીને નથી જવું. અને પરીક્ષા ક્યારે પણ આવે હું ફિઝિકલી ફિટ રહીશ, પરીક્ષા ક્યારે પણ આવે હું મેન્ટલી ફિટ રહીશ. તો જ વિચારજો. આ 9 મહિના તમારા ટ્રેનિંગના છે એવું વિચારી જ લેવાનું છે. અને 9 મહિનાની અંદર તમારા શરીરને ઘટાડો, રનિંગને કમ્પ્લીટ કરો અને જેટલું પણ હોઈ શકે તૈયારી કરતા રહો. કેમ કે આ વખતે જો ચાન્સ ગયું ને મિત્રો, 2017માં છેલ્લી ભરતી આવી હતી અને હવે 2021 આવી ગયું. નેક્સ્ટ જો આવી જ રીતે 4 વર્ષ પછી આવે તો 4 વર્ષ તમારા જીવનમાં કેટલા બધા પરિવર્તન આવશે ને તમે વિચારી પણ ના શકો. અને તમારું સ્વપ્ન રહી જશે. તો એકવાર સ્વપ્નને જીતવા માટે તમે મહેનત કરી જ મારો ને. શું જાય છે, એકવાર મહેનત કરી જ લો. ક્લિયર? તો એટલું યાદ રાખો, પરીક્ષા ક્યારે પણ આવે એને સાઈડમાં મૂકી દો. એટલું યાદ રાખો કે માર્ચમાં જ પરીક્ષા છે એવું વિચારીને અત્યારથી શરૂઆત થઈ જાઓ. અને જો નહીં આવી તો કંઈ વાંધો નહીં, એક્સપિરિયન્સ તો થશે. અને છેલ્લે પછી નવેમ્બર ડિસેમ્બરમાં તો રનિંગ આવવાનું જ છે ને. ક્લિયર? તો અત્યારથી રનિંગ શરૂ કરી દેજો. તો આ પહેલા પ્રશ્નનો મારો જવાબ થઈ ગયો. હવે બીજા પ્રશ્નો આવે છે, શું પરીક્ષામાં પદ્ધતિમાં કોઈ ફેરફાર થશે? 99.99% ચાન્સ લાગી રહ્યું નથી. કેમ કે આ પરીક્ષા પદ્ધતિ જે છે એ તૈયાર કરનાર IAS IPS કક્ષા દ્વારા અધિકારીઓ છે અને કંઈક વિચારીને જ આ પરીક્ષા પદ્ધતિ તૈયાર કરી છે. તો તમારા કહેવાથી આ પરીક્ષા પદ્ધતિ બદલી નાખશે નહીં. એટલે બદલવાના નથી. 99.99% ચાન્સ નથી જ. ઓકે. ત્રીજો પ્રશ્ન શું છે કે ફિઝિકલ મેરિટમાં આવવા માટે કેટલા મિનિટમાં રનિંગ પૂરી કરવી જોઈએ? તો ફરીથી કહી દઉં છું મિત્રો, 20 મિનિટ. 20 મિનિટ ટાર્ગેટ રાખજો કે 20 મિનિટમાં રનિંગ પૂરી કરવી છે. અને કરી શકશો, તમે કરી શકશો. તમે માણસ છો, ઇન્સાન છો. અને ઇન્સાન એવા માણસો છે, એવા લોકો હોય છે કે જે ચાંદ પર પહોંચી ગયા તો તમે યાર ધરતી પર દોડી નહીં શકો યાર. દોડી શકશો. એકવાર ખાલી મહેનત કરવાનું છે. તો આ વિડીયો લેક્ચરમાં બસ આ જ પ્રશ્નોનો હું જવાબ આપવા માટે આવ્યો હતો. અને છેલ્લી એક વસ્તુ તમને કહી દઉં, તમારા માટે એક ધમાકેદાર ન્યૂઝ આવવાનું છે. એ ધમાકેદાર ન્યૂઝ શું છે? તમે કહેશો સર કોઈ નવું કોર્સ લાવવાના હશો, બીજું શું હશે? ના મિત્રો, કોર્સ તો છે જ. મારું એપ્લિકેશન વિદ્યાર્થીઓ મારા ખરીદે જ છે. મને એનું કોઈ ટેન્શન નથી. ક્લાસમાં પણ જોઈન થાય છે, એનું પણ ટેન્શન નથી. તો શું લાવવા માંગો છો? કંઈક જોરદાર છે. કોના માટે છે? PSI માટે છે. PSIના વિદ્યાર્થીઓ માટે કંઈક ધમાકેદાર છે. એ ન્યૂઝ સાંભળ્યા પછી એકદમથી ખુશ થઈ જશો. તમે કીધું સર શું ન્યૂઝ છે, બોલો તો ખરા. મિત્રો, જ્યાં સુધી 100% મને પ્રૂફ ના મળી જાય ને ત્યાં સુધી હું કોઈ પણ યુટ્યુબ પર આવીને વસ્તુ કહેતો નથી. ક્લિયર? તો 100% પ્રૂફ મળશે તાત્કાલિક યુટ્યુબ પર આવીને તમને જણાવીશ. બહુ ધમાકેદાર ન્યૂઝ છે. હું સાંભળ્યું ને તો હું એકદમથી ખુશ થઈ ગયો કે યાર શું વાત છે, આવું થવાનું છે.
ક્લિયર? તો એ ન્યૂઝ શું છે એ જાણવા માટે કન્ટિન્યુ રહો આ ચેનલ ઉપર, નોટિફિકેશનમાં બેલ આઇકનમાં ક્લિક કરી દેજો. ઓકે, તો આજના વિડીયો લેક્ચરમાં આટલું જ, બાકી જોઈશું જ્યારે કંઈક નવી ન્યૂઝ આવશે ત્યારે. થેન્ક યુ વેરી મચ. જય હિન્દ, જય ભારત.